ગોળ કેરીનું અથાણું એ દરેક ગુજરાતીના ઘરમાં બનતું જ હોય છે. તો આખું વર્ષ સારું રહે તે માટેની દરેક ટિપ્સ અને અથાણાને બનાવવાની યોગ્ય રીત જણાવીશ, જેથી તમારું અથાણું ખૂબ જ સરસ બનશે. હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ રિક્સ ફૂડ હબ. અથાણાનો મસાલો પણ બજારમાંથી લાવવાને બદલે ઘરે જ પરફેક્ટ માપ સાથેનો ચોખ્ખો બનાવતા શીખીશું. અથાણા બનાવવાની મહેનત ન કરવાના લીધે લોકો બજારમાં તૈયાર બનાવેલ અથાણું લઈ આવતા હોય છે, પરંતુ તેમાં કેટલી ભેળસેળ કરવામાં આવે છે એ તમને ખબર છે? અને અયોગ્ય ભેળસેળયુક્ત મસાલાનો ઉપયોગ કરીને તમને આપવામાં આવતા અથાણા ખવડાવીને તમારા જ સ્વાસ્થ્ય સાથે ચેડા લેતા હોય છે. બજાર જેવો જ ઘરે, અને એ પણ એકદમ ચોખ્ખો આચાર મસાલો અને એ મસાલામાંથી ગોળ કેરીનું ટ્રેડિશનલ રીતથી અથાણું બનાવતા આજે આપણે શીખીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ અથાણું બનાવવા કેરીની યોગ્ય પસંદગી જરૂરી છે. કેરી અહીં આપણે રાજાપુરી લેવાની છે, અને એ પણ વધારે પાક પર આવેલી ન હોય તેવી કાચી અને વધુ લીલાશ પડતી હોય તેવી લેશું. જો વધુ પાકી લેશો તો અથાણું ખરાબ થવાની શક્યતા વધુ રહે છે. તો અહીં મેં 6 કિલો કેરીનું અથાણું બનાવ્યું છે. તો સૌપ્રથમ કેરીને આપણે સારી રીતે ધોઈ લૂછી અને કેરીને છાલ કાઢી લઈશું. કેરીને ટુકડા કરીને બજારમાંથી લાવવી તેના કરતાં આ રીતે આખી જ લઈ આવવી. ત્યારબાદ તેની છાલ કાઢી લઈશું, અને છાલ કાઢવાથી કેરીની કટકી એકદમ નરમ બનશે અને ખાવામાં ખૂબ મજા આવશે. અને ત્યારબાદ તેના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. હવે તે કેરીની કટકીમાં 1 ચમચી હળદર અને 1 ચમચી મીઠું ઉમેરી 1 દિવસ માટે રાખી મૂકીશું. મેં આ જ રીતથી બધી જ કેરીના ટુકડા કરીને પલાળીને મૂક્યા છે. કેરીમાં રહેલું પાણી છૂટું પડી જાય છે અને આખા વર્ષ માટે અથાણું સારું રહે છે. 1 દિવસ માટે આપણે તેને આ રીતે હળદર અને મીઠામાં રાખી મૂકીશું. 1 દિવસ બાદ જોતાં કેરીની કટકી એકદમ સોફ્ટ થઈ ગઈ છે અને વધારાનું પાણી છે એ છૂટું પડી ગયું છે. તેને આ રીતે હાથ અડાડ્યા વગર ટ્રેડિશનલ રીતથી ઉપર નીચે કરી હલાવી લઈશું. હવે તે પાણીને કેરીની કટકીમાંથી અલગ કરી લઈશું. તો એક જાળીવાળું વાસણ લઈ તેમાં કેરીની કટકી લઈ આ રીતે પાણી અલગ કરી લેવું. આ અલગ કરેલું પાણી તમે ખાટા કોઈપણ અથાણામાં અથવા તો ચણા મેથીના ખાટા અથાણામાં ઉપયોગ કરી શકો છો. હવે તે કેરીની કટકીની એકવાર પાણીથી ધોઈ લઈશું, જેથી તેમાં રહેલ વધારાનું મીઠું અને હળદર દૂર થઈ જાય. ત્યારબાદ કેરીની કટકીને સૂકવી લઈશું. તો તેના માટે ખાસ ધ્યાન રાખીશું કે આ રીતે ન્યૂઝપેપર ફેલાવી લઈશું અને તેના પર પાણી શોષી શકે તેવું કોટનનું કાપડ ફેલાવીશું. હવે તેના પર કટકી ગોઠવી લઈશું. આ કેરીની કટકીને તડકામાં કે પંખા નીચે સૂકવવાની નથી, કારણ કે જો ત્યાં સૂકવશો તો કટકી કડક કે ચવડ થઈ જશે અને અથાણુંમાં મજા નહીં આવે. તો પંખા કે તડકામાં નહીં સૂકવીએ. 2 થી 3 કલાક માટે આ કટકીને આપણે સૂકવી લઈશું. ત્યાં સુધીમાં આપણે અથાણું બનાવવા માટેનો આચાર મસાલો તૈયાર કરી લઈશું. આચાર મસાલો બજાર જેવો ઘરે કેવી રીતે બને અને તેમાં ધ્યાન રાખવાની દરેક બાબત મેં અગાઉ મૂકેલા અથાણાના મસાલાના વિડીયોમાં જણાવી છે. તો તે વિડીયો એકવાર અચૂક જોઈ લઈશું. તેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ ખાસ ધ્યાન રાખવાનું કે 1 કિલો કેરીમાં 300 ગ્રામ મસાલો ઉમેરવો. તેમાં ધાણા અને રાઈના કુરિયાનું માપ સમાન રાખવું અને મેથીના કુરિયા થોડા ઓછા લેવા. એ માપથી તમે જેટલા કિલો કેરીનું અથાણું બનાવતા હો તે પ્રમાણે મલ્ટીપ્લાય કરીને મસાલો બનાવવો. મેં અહીં વિડીયોમાં બતાવ્યા મુજબ બધી સામગ્રી ઉમેરીને તૈયાર કરી લીધું છે. હવે તેમાં તેલ ધુમાડો નીકળે ત્યાં સુધી ગરમ કરી અને હાથ અડાડી શકાય તેટલું ઠંડુ થયું ત્યાં સુધી મેં તેને રાખી મૂક્યો. હવે તે તેલને મસાલામાં ઉમેરીશું અને ઢાંકણ બંધ કરી 5 મિનિટ રહેવા દઈશું. 5 મિનિટ બાદ ખોલી અને બધો મસાલો મિક્સ કરી લઈશું. હવે તે મિક્સ કરેલા મસાલામાં સારો કલર લાવવા માટે 1 કપ કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીશું. હવે આચાર મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. ત્યાં સુધીમાં કેરીની કટકી પણ સુકાઈ ગઈ છે. હવે આપણે અથાણું ભેળવી લઈશું. તેના માટે અહીં મેં ગોળ લીધો છે, કારણ કે ગોળ કેરીનું અથાણું બનાવવાના છીએ. જો તમે ચાસણી લાવીને બનાવો તો ખાંડનો ઉપયોગ કરી શકો છો. જેટલા કિલો કેરી લીધી હોય તેટલા જ કિલો સામે ગોળ પણ લેશું. તો અહીં 6 કિલો કેરીની સામે 6 કિલો ગોળ લીધો છે. ગોળને આ રીતે છોલીને લીધો છે, જેથી તે ઝડપથી અથાણામાં ઓગળી જશે. હવે તેમાં અથાણાનો મસાલો બનાવ્યો તેને ઉમેરી લઈશું અને અડધો કપ ખાંડ ઉમેરીશું અને અડધો કપ તેલ
ઉમેરી લઈશું અને લાસ્ટમાં કેરીના ટુકડા ઉમેરી દઈશું. અહીં આપણે ગોળનો ઉપયોગ કર્યો છે કારણ કે ગોળ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, જ્યારે ખાંડ છે એ નુકસાનકારક છે. હવે બધું ઉમેરા જાય એટલે તેને સારી રીતે મિક્સ કરી હલાવી લઈશું. હવે આ અથાણાને 4 થી 5 દિવસ માટે આપણે રાખી મૂકીશું, જેથી ગોળ છે એ સારી રીતે ઓગળી જાય. રોજ તેને દિવસમાં એકવાર આપણે હલાવતા રહીશું. 4 થી 5 દિવસ બાદ ગોળ સારી રીતે ઓગળી ગયો છે અને સારો એવો મસાલો ભળી ગયો છે અને આપણું ગોળ કેરીનું ટ્રેડિશનલ રીતથી બનાવેલ અથાણું બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું અથાણું બન્યું છે. આ અથાણું આખા વર્ષ માટે એવું ને એવું જ રહેશે અને લાલ ચટાકેદાર સારું રહેશે. તમે આ અથાણાને એક બાઉલમાં કાઢી લઈશું. તમે આ મારા દાદીમાની રીતથી ગોળ કેરીનું અથાણું બનાવશો તો આ અથાણું યોગ્ય માપ સાથેનું અને ટેસ્ટી બનશે અને આખું વર્ષ બગડવાની બીક પણ નહીં રહે અને તમારે બજારમાંથી ભેળસેળવાળું અથાણું લાવવાની જરૂર પણ નહીં રહે. હવે અથાણાને આખું વર્ષ કઈ રીતે સાચવવું તેની રીત જોઈ લઈએ. અથાણા સૌથી પહેલી વાત સાચવવા માટે હંમેશા કાચની બરણીનો ઉપયોગ કરવો. કાચની બરણી કેવી હોવી જોઈએ તો કે બરણીને સારી રીતે ધોઈ અને લૂછી લઈશું અને 1 દિવસ માટે તડકામાં સૂકવેલી હોવી જોઈએ. પછી તેમાં અથાણું ભરવું, જેથી તે બોટલ સ્ટરીલાઇઝ થઈ ગઈ હશે. આથી અથાણું આખા વર્ષ માટે ખરાબ પણ નહીં થાય. તો અહીં મેં કાચની બરણી સ્ટરીલાઇઝ કરીને લઈ લીધી છે. તેમાં આપણે અથાણું ભરી લઈએ. અથાણું ભરાઈ ગયા બાદ તેને કિચન પેપરથી ખરાબ થઈ હોય તે સારી રીતે સાફ કરી લઈશું. આ રીતે ધ્યાન રાખી અને અથાણું સ્ટોર કરીશું, જેથી અથાણું આખા વર્ષ માટે સારું રહેશે. અને અથાણા બનાવવા માટે જો તમને કંઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ કરીને જણાવશો. તો મેં આપેલી દરેક ટિપ્સ અને ટ્રીક સાથે જો તમે આ રીતે ટ્રેડિશનલ રીતથી અથાણું બનાવશો તો ખૂબ જ સારું એવું અથાણું બનશે અને આખું વર્ષ સારું જ રહેશે. જો તમને આ રેસીપી ગમી હોય તો કમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક્સ ફોર વોચિંગ.